Hello friends, how are you? Myself Ashok. Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લે લાસ્ટ ટાઈમ આપણે ચેપ્ટર નંબર 5 નો સંપૂર્ણ અભ્યાસ કરી ચૂક્યા છે. આજે આપણે આ વિડિયોમાં નવા ચેપ્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છે. ચેપ્ટર નંબર 6 રોકડ પ્રવાહ પત્રક. આજે આ વિડિયોમાં એની સમગ્ર રૂપરેખા જોવા જઈ રહ્યા છે કે આ ચેપ્ટરમાં કયા કયા ટોપિકનો અભ્યાસ કરવાનો છે. આ ચેપ્ટરનો સારાંશ આજના વિડિયોમાં મળવાનો છે. ચલો વિદ્યાર્થીઓ, સ્ટાર્ટ કરીએ ચેપ્ટર નંબર 6 રોકડ પ્રવાહ પત્રક. આ ચેપ્ટરને મેં 4 વિભાગમાં વિભાજિત કર્યું છે. આ 4 વિભાગો જો તમને સમજ પડી જાય, આ 4 વિભાગના કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય તો સમજી લો કે તમને આ ચેપ્ટર ઈઝીલી તમને સરળતાથી સમજ પડી જશે. અને જે થિયરી પૂછાય છે એક માર્ક્સના ઉપરાંત જે તમને દાખલો પૂછાય એ પણ તમે બેઠા માર્ક્સ લાવી શકશો. તો આ ચેપ્ટરમાં આપણે શેનો અભ્યાસ કરીશું? તો પહેલો આપણે અભ્યાસ કરીશું કે આ ચેપ્ટરમાં બોર્ડની પરીક્ષામાં કેટલા માર્ક્સનું પૂછવાનું છે. એટલે કે એ જેટલા માર્ક્સનું પૂછવાનું છે એમાંથી કેટલા એમસીક્યુ પૂછાશે, કેટલા એક એક વાક્યના પ્રશ્નો પૂછાશે, લોંગ એક્ઝામ્પલ પૂછાય કે શોર્ટ એક્ઝામ્પલ પૂછાય છે, કેટલા માર્ક્સનું પૂછાય અને કયા સેક્શનમાંથી પૂછવાનું તેની ચર્ચા કરીશું. ત્યારબાદ જોશું કે આ ચેપ્ટરનો ઉદ્ભવ કેમ થયો, એટલે કે આ ચેપ્ટરની પ્રસ્તાવના વિશે આજે માહિતી મેળવવાની છે. એ ખૂબ જ અગત્યની હોય છે વિદ્યાર્થી મિત્રો. એમાંથી એક માર્ક્સનો પ્રશ્ન પણ પૂછાતો હોય છે. આ ઉપરાંત આપણે જોશું આ ચેપ્ટરમાં જે મહત્વના જે પારિભાષિક શબ્દો છે, જેમ કે પેલું વાત આવશે અંદર અલગ અલગ ટોપિક, નાણાકીય પ્રવૃત્તિ, કામગીરી પ્રવૃત્તિ, રોકડ, સમકક્ષ. આવા જે શબ્દો તમે જે પહેલી વાર સાંભળો છો તો આ શબ્દનો શું મિનિંગ થાય એની સંપૂર્ણ સમજૂતી મેળવીશું. એટલે કેટલાક નવા શબ્દો, પારિભાષિક શબ્દોની સમજ મેળવીશું. અને સૌથી આ ચેપ્ટરનો સૌથી અગત્યનો ભાગ કે રોકડ પ્રવાહ પત્રક છે, એમાં જે જુદી જુદી પ્રવૃત્તિ છે એ જે પ્રવૃત્તિમાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય, આ ઉપરાંત એનું પત્રક કઈ રીતે તૈયાર થાય, એના એક્ઝામ્પલ સાથે સંપૂર્ણ સમજૂતી મેળવવાના છે વિદ્યાર્થી મિત્રો. ખૂબ અગત્યનું ચેપ્ટર છે. છેલ્લે સુધી આ વિડીયો જોશો તો આ ચેપ્ટરનો સંપૂર્ણ સારાંશ તમને સમજ પડી જશે. બોર્ડની પરીક્ષામાં કેટલા માર્ક્સનું પૂછાશે? તો વાત કરીએ તો આ ચેપ્ટર બોર્ડની પરીક્ષાની વાત કરીએ તો ટોટલ 6 માર્ક્સનું પૂછાશે. તો કઈ કઈ બાબત આવશે? તો એમાં વિભાગ A અને વિભાગ B માંથી એટલે કે એક એમસીક્યુ પૂછાશે અને 1 માર્ક્સનો VSQ વેરી શોર્ટ ક્વેશ્ચન, 1 માર્ક્સનો પ્રશ્ન પૂછાશે. આ ઉપરાંત સેક્શન D માંથી તમને ટૂંકો દાખલો પૂછાશે અને એક જ દાખલો પૂછાશે અને આ એક દાખલાના હોય છે ટોટલ 4 માર્ક્સ. એટલે આમ ટોટલ વાત કરીએ તો આ ચેપ્ટર 6 માર્ક્સનું વેટેજ ધરાવે છે. ખૂબ અગત્યનું છે ચેપ્ટર વિદ્યાર્થી મિત્રો. આ જે 4 માર્ક્સનો દાખલો પૂછાય છે કંઈક અંશે થોડો ઘણો જો કોન્સેપ્ટ ક્લિયર હશે તમારો તો તમને ઈઝીલી આ 4 માંથી 4 બેઠા લાવી શકો. સેક્શન B માં પૂછાતો દાખલો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો પહેલા સમજી લઈએ પ્રસ્તાવના. વિદ્યાર્થી મિત્રો, જે રીતે આપણે ચેપ્ટરનું નામ છે જાણીએ છીએ રોકડ પ્રવાહ પત્રક, એટલે કે રોકડ એક એવી મિલકત છે, પ્રવાહી મિલકત છે કે જે તમે સરળતાથી બીજી કોઈ વસ્તુ સાથે આપ-લે કરી શકો છો અને સરળતાથી એનું બીજી કોઈ અન્ય મિલકતમાં તમે રૂપાંતર કરી શકો છો. એટલે એને આપણે કહીએ છીએ કે રોકડ એ પ્રથમ નંબરની પ્રવાહી મિલકત છે. તમને 1 માર્ક્સમાં પ્રશ્ન પૂછાઈ શકે છે કે રોકડ એક કેવી મિલકત છે? પ્રથમ નંબરની પ્રવાહી મિલકત છે. હવે રોકડની વાત કરીએ તો રોકડ આપણે શું કરે, આપણા ધંધામાં કેટલીક રોકડ આવે પણ છે અને કેટલાક ખર્ચા આપણે ચૂકે એટલે કે રોકડ જાય પણ છે. હવે સમજી લો કે આપણા ધંધામાં કેટલીક રોકડ આવી અને કેટલી રોકડ ગઈ, છતાં પણ છેલ્લે પૈસા વધ્યા તો આપણે શું કરીએ, કેટલીક રોકડનું આપણે રોકાણ પણ કરી દઈએ. કોઈ જગ્યાએ શેર બજારમાં, કોઈ જગ્યાએ જમીનમાં, કોઈ જગ્યાએ યંત્રોમાં અથવા તો કોઈ જગ્યાએ પણ કરીએ કે આપણે ફિક્સ ડિપોઝિટમાં પૈસા મૂકી દઈએ. એટલે કે આપણી પાસે રહેલા પૈસાનું રોકાણ કરીએ છીએ. છતાં પણ કેટલાક રૂપિયા આપણે હાથ વગા ઇમરજન્સીની જરૂરિયાત સ્વરૂપે આપણી પાસે રાખીએ છીએ. એટલે કેટલીક રોકડ એવી હોય છે કે જે બિનજરૂરી આપણી પાસે પડી રહે, ઇમરજન્સી થાય તો વાપરીએ અથવા તો એમને પડી રહી છે. સ્વાભાવિક બાબત છે કે જે રોકડ બિનજરૂરી પડી છે એટલે કે જે બેંકમાં નથી મૂકતા, એટલે ફિક્સ ડિપોઝિટમાં નથી મૂકતા, એટલે વ્યાજ પણ નથી આવતો, આપણે તમે રોકાણ પણ નથી કરતા એટલે તમને કોઈ પ્રકારની આવક પણ થતી નથી. તો આવી બિનજરૂરી રોકડ છે આપણને કોઈ પણ જગ્યાએ કોઈ પ્રકારનું વળતર આપતી નથી અને એમને આપણા બેંક એકાઉન્ટમાં અથવા આપણા ઘરે પડી રહી છે. તો પછી આનો રસ્તો શું? તો કેટલી રોકડનું રોકાણ કરવું જોઈએ, જેટલી આપણી પાસે પડી છે એમાં કેટલી રકમનું રોકાણ કરવું જોઈએ એનો અભ્યાસ મેળવવા માટે અથવા એનું જે તારણ મેળવવા માટે આપણે રોકડ પ્રવાહ પત્રક તૈયાર કરવામાં આવે છે. એટલે કે આપણા ધંધામાં રહેલી રોકડનો મેક્સિમમ ઉપયોગ થાય અને મેક્સિમમ ઉપયોગ દ્વારા આપણે મેક્સિમમ વળતર મેળવી શકીએ. એટલે બિનજરૂરી રોકડ આપણા ધંધામાં જે પડી ના રહે અને આપણને વળતર સ્વરૂપની રોકડ રહે એ રીતનું પ્લાનિંગ કરવા માટે, એ રીતનું આયોજન કરવા માટે આપણે રોકડ પ્રવાહ પત્રક તૈયાર કરીએ છીએ. તો ચાલો વિદ્યાર્થી, તો પહેલા આપણે સમજી લઈએ કેટલાક પારિભાષિક શબ્દો રોકડ પ્રવાહ પત્રકમાં શું છે. તો પહેલો શબ્દ છે રોકડ એટલે શું? આવો પ્રશ્ન પૂછાય છે. રોકડ એટલે શું ને રોકડ સમકક્ષ એટલે શું? વિદ્યાર્થી મિત્રો, પેલા બંને પ્રશ્નો વેરી મોસ્ટ ટાઈમ છે, બોર્ડમાં પણ પૂછાઈ ગયા છે. રોકડ એટલે કે હાથ પરની રોકડ શિલ્લક અને બેંક શિલ્લક.
તમારી પાસે જેટલી શરૂઆતની રોકડ શિલ્લક હોય, બેંક શિલ્લક હોય, તમારા ખાતામાં હોય, તમારી પાસે હોય, એને આપણે હાથ પરની રોકડ શિલ્લક અથવા રોકડ શિલ્લક કહીએ છીએ, રોકડ કહીએ છીએ. રોકડ સમકક્ષ એટલે શું? રોકડ નથી પણ રોકડ જેવું સમકક્ષ એટલે શું? તો વાત કરીશું રોકડ સમકક્ષ એટલે વિદ્યાર્થી મિત્રો જે ટૂંકા ગાળાની ઉચ્ચ જે પ્રવાહિતા જે ધરાવતા રોકાણ, એવી જગ્યાએ રોકાણ કર્યું છે કે તમે શોર્ટ ટર્મમાં એટલે કે ટૂંકા સમયગાળા તમે એને રોકડમાં રૂપાંતર કરી શકો. એવા રોકાણો કે જેમનું ઝડપથી સાચી અંદાજિત કિંમતમાં રોકડમાં રૂપાંતર થઈ શકે, એવી જગ્યાએ રોકાણ કર્યું કે તમે ઓન ધી સ્પોટ તમે એને તરત જ રોકડમાં રૂપાંતર કરી શકો છો, એના રોકડા પૈસા વટાવી શકો. જેમ કે સોનું છે તો તમે તરત જ તમે સોનું આપીને રોકડા પૈસા લઈ શકો છો. જેના મૂલ્યમાં ફેરફાર થવાથી જોખમ નહિવત હોય એવા રોકાણ, એટલે કે તમે સમજી લો કે સરકારના જે કોઈ પ્રકારની જામીનગીરી, સરકારી બોન્ડ તમે લો તેના મૂલ્યમાં બહુ ફેરફાર થતો નથી, એનું એ જ મૂલ્ય હોય છે. તો આવી કોઈ જગ્યાએ રોકાણ કર્યું હોય તો એ પણ તમારું રોકડ સમકક્ષ ગણાય છે. તમે ઇઝીલી એને રોકડમાં વટાવી શકો છો, રોકડમાં તમે એને રૂપાંતર કરી શકો છો. તો રોકડ સમકક્ષ વિદ્યાર્થી મિત્રો ખૂબ અગત્યનો પ્રશ્ન છે, પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. આપણા રોકડ પ્રવાહ પત્રકની આમાં મુખ્યત્વે કઈ કઈ પ્રવૃત્તિ છે? મુખ્ય 3 પ્રવૃત્તિ હોય છે વિદ્યાર્થી મિત્રો. એક છે કામગીરી પ્રવૃત્તિ, રોકાણની પ્રવૃત્તિ અને નાણાકીય પ્રવૃત્તિ. આ 3 પ્રવૃત્તિ શું છે એની સંપૂર્ણ સમજ આની પછીના સ્લાઇડમાં મેળવીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો પહેલા આપણે સમજી લઈએ કે રોકડ પ્રવાહની પ્રવૃત્તિઓ કઈ કઈ છે. તો પહેલી વાત કરી હતી જે કામગીરી પ્રવૃત્તિ, ત્યારબાદ બીજી છે રોકાણની પ્રવૃત્તિ અને જે ત્રીજી છે નાણાકીય પ્રવૃત્તિ. અને કામગીરી જે પ્રવૃત્તિ એટલે શું અને ક્યાંથી ઉદ્ભવ છે વિદ્યાર્થી મિત્રો? આ જે કામગીરી પ્રવૃત્તિનો ઉદ્ભવ નફા નુકસાન ખાતામાં થાય છે. આપણે જે વાર્ષિક હિસાબનું ચેપ્ટર અભ્યાસ કરી ગયા છે, નફા નુકસાન ખાતામાં શું હોય છે? ઉધાર પર માત્ર ને માત્ર ખર્ચાઓ છે અને જમા પર માત્ર આવક હોય છે. એટલે ઇન શોર્ટ મારે કેવું હોય તો વાર્ષિક હિસાબમાં જે નફા નુકસાનનું પત્રક આપણને ચોખ્ખો નફો કે ચોખ્ખી ખોટ જ આપે, એટલે કે ધંધામાં કેટલી ઉપજ થઈ ને કેટલીક જે તમારા ખર્ચા થાય એની સમજૂતી આપે છે. એટલે આ પ્રવૃત્તિ દ્વારા તમે તમારા ધંધામાં ઉપજ કેટલી થાય એટલે ઉપજનું સર્જન કેટલું થાય એ પ્રવૃત્તિ કહી શકાય, કારણ કે એક પ્રકારની કામગીરી પ્રવૃત્તિ છે. તમારા ધંધામાં જે કામગીરી થાય એ કામગીરીના આધારે તમને ઉપજ મળતી હોય છે. ત્યારબાદ છે રોકાણની પ્રવૃત્તિ. રોકાણ તમે ક્યાં કરો? જમીન, મકાન, યંત્ર, ફર્નિચર. એનો અર્થ કે આ પ્રવૃત્તિ મિલકત લેના બાજુ આવશે, પાકા સર્વેની પ્રવૃત્તિ છે. સમજી લઈએ પાકા સર્વેમાં મિલકત લેના બાજુમાંથી ઉદ્ભવે છે. એટલે અહીંયા શેનો સમાવેશ થાય? તો તમે આખા વર્ષ દરમિયાન તમે કેટલા રૂપિયાની મિલકતો લીધી અને કેટલા રૂપિયાની મિલકતો વેચી, કેટલો નફો થયો, એટલે મિલકત દ્વારા કેટલું તમારું રોકડનું રોકાણ થયું છે એ જાણી શકાય છે. એટલે આપણે એવું કહી શકીએ છીએ કે મિલકતની ખરીદ વેચાણની પ્રવૃત્તિ છે. આ બોલો કઈ પ્રવૃત્તિ છે? મિલકતની ખરીદ વેચાણની પ્રવૃત્તિ છે. નાણાકીય પ્રવૃત્તિ, હવે સમજી લો વિદ્યાર્થી મિત્રો, તમે કોઈ પણ બિઝનેસ શરૂ કરો તો પૈસા જોઈએ. જે રીતે આપણે સમજી ગયા કે ઇક્વિટી શેર મૂડી એક ચેપ્ટર અભ્યાસ કરી ગયા, ડિબેન્ચર ચેપ્ટર અભ્યાસ કરી ગયા. કંપનીને જયારે પણ પૈસાની જરૂર પડે ત્યારે ઇક્વિટી શેર બહાર પાડે, એટલે પૈસાની જરૂર પડે ત્યારે ઇક્વિટી શેર બહાર પાડે છે. એટલે કે મૂડીની વાત કરી, મૂડી ક્યાં આવશે? પાકા સર્વેમાં મૂડી દેવા બાજુ. એટલે આપણે કહી શકીએ કે નાણાકીય પ્રવૃત્તિ એ પાકા સર્વેમાં મૂડી દેવા બાજુથી ઉદ્ભવતી પ્રવૃત્તિ છે. એટલે કહી શકાય મોટે ભાગે મૂડીમાં થતી ફેરફારની પ્રવૃત્તિની નોંધ થાય છે. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ટાઈમ આપણે એવું જોવા જઈ રહ્યા છે કે આ બધી પ્રવૃત્તિનો ડીપમાં અભ્યાસ કરીશું. એના એક્ઝામ્પલ કઈ રીતે ગણવા, આ એક્ઝામ્પલ ગણતી વખતે આપણે કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવાની અને ઉપરાંતની શોર્ટકટ ટિપ્સ અને ટ્રીક તમે ઇઝીલી 4 માંથી 4 માર્ક્સ લાવી શકો એવી ટ્રિક્સ સાથે સંપૂર્ણ સમજૂતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તો અમારી સાથે શેર કરો. આવા વિડીયોની અપડેટ મેળવવા માટે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને આ વિડીયોની અપડેટ મળતી રહે. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ ચેપ્ટરના નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. થેન્ક યુ વેરી મચ.